દાદી માં મારી રોજ કેતો તો ગોવાળની વાત મોડતો તો દાદી માં મારી રોજ કેતો તો ગોવાળની વાત મોડતો તો અરે એવી શું છે વાર્તા મને કહી દે તું ગુણ કોનતા અરે એવી તે શું છે વાર્તા મને કહી દે તું ગુણ કોનતા માની વાર્તા શું છે અંબે માનો મહિમા શું છે દાદી માતને શું રે કહેતો તો એને તું કોની વાત મોડતો તો દાદી માં તને શું રે કેતો તો કેને તું કોની વાત મોડતો તો ગમની ગાયો ગોવાળ ચારતો ગાયો લઈને વગડે ફરતો ગમની ગાયો ગોવાળ ચારતો ગાયો લઈને વગડે ફરતો રોજ ગાયો લઈને આવે આ ડુંગરે ગાયો ચરાવે રોજ ગાયો લઈને આવે આ ડુંગરે ગાયો ચરાવે એક ગાય આવે છે ગાયો ભેળી રોજ આવે છે ગોવાળિયાની નજરે ચડી ગઈ આ ગાવડી કોની હશે ભઈ ગોવાળિયાની નજરે ચડી ગઈ આ ગાવડી કોની હશે ભઈ અરે શોનતા ઓ ગુણ કોનતા મેં હોંભળી છે એક વાર્તા અરે શોનતા ઓ ગુણ કોનતા મેં સાંભળી છે એક વાર્તા ગબ્બર ગોસવાલીની ચાચર ગોસવાલીની દાદી માં મારી રોજ કહેતો તો